વિદ્યાર્થીઓ, સ્વાધ્યાયનો આગળનો પ્રશ્ન છે. આજે વિધાન લખેલા છે, વાક્ય લખેલા છે, એ કોણે બોલ્યા છે એ લખવાનું છે. કોણ બોલે છે એ પાત્રનું નામ લખ્યું. વાક્ય છે, તું સાહેબની જેમ મને ઉપદેશ આપતો થઈ ગયો. તું સાહેબની જેમ ઉપદેશ આપતો થઈ ગયો. જ્યારે આ પાઠમાં આપણે જોયું, બંને વિદ્યાર્થીઓ, જે એક વિદ્યાર્થી છે એનું નામ છે સાહેબ, એને બહાર ખાવાની વસ્તુઓનો ઈચ્છા થાય છે અને સમીર જે છે એને સમજાવે છે. તો જ્યારે સમજાવતો હોય છે ત્યારે સાહિલ આ વાક્ય બોલે છે કે તું મને ઉપદેશ આપતો થઈ ગયો. કોની જેમ? સાહિલની જેમ. એટલે આ વાક્ય સાહિલ બોલે છે. આગળનું વાક્ય છે, મને જે સાચું લાગે છે તે તને કહું છું. મને જે સાચું લાગે છે તે તને કહું છું. હવે આ જે ઉપદેશ આપે છે, જે સમજાવે છે, એ કોણ છે પાત્ર? સમીર. તો સમીરનું નામ લખીએ. તેઓના કપડાં ગંદા હોય છે. આ પણ સમીર સમજાવે છે ત્યારે આ વાક્ય બોલે. સમીર. આગળનું વાક્ય છે, આપણે ઘેર બનાવેલી વાનગીઓ જ ખાવી જોઈએ. આપણે ઘેર બનાવેલી વાનગીઓ જ ખાવી જોઈએ. આ પણ વાક્ય સમીર કહે છે. છેલ્લું વાક્ય છે, યુ આર રાઈટ. યુ આર રાઈટ એ ક્યારે બોલે છે? સાહિલ બોલે છે. અને ક્યારે? જ્યારે બધું સમીર સમજાવે છે અને વ્યવસ્થિત વિસ્તારપૂર્વક, ત્યારે અહીંયા સાહિલને સમજાય છે ત્યારે એ કહે છે યસ યુ આર રાઈટ. તો આ વાક્ય સાહિલ બોલે છે. વિદ્યાર્થીઓ, અહીંયા આગળનો પ્રશ્ન આપેલો છે. ચિત્ર પણ આપ્યા છે અને આડાઅવળા શબ્દો આપ્યા છે. તો ચિત્ર જોઈને તમારે એ આડાઅવળા શબ્દોને વ્યવસ્થિત ગોઠવીને મિનિંગફુલ વર્ડ બનાવવાનું છે. એક અર્થપૂર્ણ શબ્દ લખવાનો છે ચિત્ર પ્રમાણે. તો અહીંયા પહેલો જે લખ્યું છે, ર જ સ ફ ન. ર જ સ ફ ન. ચિત્ર એપલનું આપ્યું છે. એપલ એટલે સફરજન. તો આપણે અહીંયા પહેલાં સ સ ફ ર જ ન. તો શબ્દ અક્ષર પહેલાં આવશે સ. સ ફ ર જ ન સફરજન. આખો શબ્દ બનશે સફરજન. હવે બીજી જોઈએ, જ ર ગા. જરગા. ચિત્ર આપ્યું છે કેરેટનું. કેરેટ એટલે ગાજર કહીએ. ગાજર. તો પહેલા અક્ષર આવશે ગા. જ ર ગા જ ર ગાજર. શબ્દ છે ગાજર. ત્રીજા ક્રમમાં છે, ચિત્ર આપ્યું છે વોટરમેલન. ને અહીંયા આડાવાળા શબ્દો છે અક્ષર ચ ડ ગુપ્ત. ચ ડ ગુપ્ત. તરબૂજ. તર ત ર ગુ એ તડબૂચ. ટ ડ ગુ ચ તડબૂચ વોટરમેલન. આગળ છે ચુંબન. ચુંબન પણ ચિત્રમાં આપ્યું છે ચીલી. ગ્રીન ચીલી એ શબ્દ આપણે થાય મરચું. તો પહેલાં અક્ષર લખીશું મ ર ચુ. મરચું. મ ર ચુ. મરચું. બ દાડ. બદાડ. પોમીગ્રેનેટ ચિત્રમાં છે. આપણે એને કહીએ દાડમ. દા ડ મ શબ્દ લખીએ. દા ડ મ દાડમ. ફરી વાંચીએ શબ્દ. સફરજન, ગાજર, તરબૂચ, મરચું, દાડમ. આ બધા ફળ, સફરજન, તરબૂચ ને દાડમ ફળ છે અને ગાજર ને મરચું વેજીટેબલ્સ એટલે શાકભાજીના નામ.